તો પ્રશ્ન સ્વાધ્યાય 2.3 પ્રશ્ન 4 એમાં ડી આપણે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને કેવી રીતે ગુણાકાર કરવો એ શીખીએ છીએ. એમાં ચોથો પ્રશ્ન એટલે કે ચોથો દાખલો છે ડી નંબર, દાખલા નંબર ડી કે 4275 ગુણ્યા 125. અત્યાર સુધી કેવું હતું કે જે એક બે દાખલા આપ્યા હતા એમાં 101 હતા, 1001 હતા, 25 હતા, તો એના આપણે ભાગ પાડતા છીએ. અહીંયા એવું છે કે 125 છે. અહીં 125 ના ભાગ પાડવાના છે, પણ થોડા ડિફરન્ટ, થોડાક અલગ રીતે. કેવી રીતે? તો કે પહેલી સંખ્યા એમ 4275 ગુણ્યા આ સંખ્યાના આપણે ભાગ પાડવા છે. સામાન્ય આપણે એવું વિચારીએ કે 100 + 25, બરાબર. તો અહીંયા 100 + 25 કર્યા એ બરાબર છે, પણ 4275 ને 25 વડે ગુણવા થોડા હજી અઘરા પડશે. હજી આના ભાગ પાડી દઈએ. 4275 ગુણ્યા 100 વત્તા આના બે ભાગ હજી મળે, કયા? તો કે 20 વત્તા. એટલે આવી રીતે આપણે થોડાક લાંબા ભાગ પાડી દઈએ એટલે ગુણાકાર કરવામાં સરળતા રહે, જેને આપણે વિભાજનનો ગુણધર્મ વાપર્યો કહી શકાય. એટલે વિભાજનનો નિયમ. હવે તો કે આ દરેક સંખ્યાનો 4275 સાથે ગુણાકાર. 4275 ગુણ્યા 100 પહેલી સંખ્યા, અહીંયા વત્તા છે એટલે વત્તા 4275 ગુણ્યા બીજી સંખ્યા 20 વત્તા ત્રીજી સંખ્યા 4275 ગુણ્યા 5. તો આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર આપણે કર્યો. વિભાજનના ગુણધર્મનો નિયમનો ઉપયોગ કર્યો આપણે. વિભાજનનો નિયમ અથવા વિભાજનનો ગુણધર્મ. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 100 સાથે કરો, 100 ના 2 0 છે એની પાછળ લાગી જાય, બાકી ગુણાકાર એનો એ જ મળે. 4275 ગુણ્યા 20, 4275 ગુણ્યા 20. પહેલા 1 0, 10 નું શૂન્ય વધી 1, સાદું 14 ને 15 વધી 1, 2 2 4 ને 5, 1 સોરી 2 2 4 ને 5 અને 2 4 ને એટલે 85500 વત્તા હવે 4275 ગુણ્યા 5, 4275 ગુણ્યા 5 5 25 વધી 2 5 35 ને 2 37 વધી 3 5 10 ને 3 13 વધી 1 5 20 ને 21300 ને. હવે શું કરવાનું છે કે આ ત્રણેય સંખ્યા આપણને સરવાળા સાથે જોડીને આપેલી છે, તો સરવાળો કરવાનો છે. 4,27,500 વત્તા 85,500 વત્તા 21,375. ત્રણેય સંખ્યાનો સરવાળો એ આ પ્રમાણે કરવાનો છે. 5 0 0 7 10 ને 3 13 વધી 1 7 ને 8 9 10 ને 4 14 વધી 1 10 ને 2 12 ને 13 ને વધી 1 4 ને 5 એટલે 5,34,375 આ પ્રમાણેનો ગુણાકાર થશે, જેને આપણે સંખ્યા પદ્ધતિમાં લખતા 5,34,375. આ પ્રમાણે આપણે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને આપેલી સંખ્યાના કેવી રીતે વધારે સંખ્યામાં ભાગ પાડવો એ શીખ્યા. ઘણી વખત આપણને એવી સંખ્યા આપી હોય તો વધારે સંખ્યામાં ભાગ પાડી દેવાનો, જેમ કે 100 વત્તા 20 વત્તા 25, 125 હતા એના આપણે એવા ભાગ પાડ્યા. જો કોઈ બીજી ડિફરન્ટ સંખ્યા હોય તો એનો એ રીતે આપણે ભાગ પાડવાનો, બરાબર.